હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું સેવ ટામેટાનું શાક। સેવ ટામેટાનું શાક નાના મોટા બધાને ખૂબ જ ભાવતું હોય છે અને ફટાફટ બની પણ જતું હોય છે। આપણે આજે બનાવીશું તો સેવ ટામેટાનું શાક। તો એના માટે મેં અહીંયા 2 મીડિયમ તીખા મરચાં લીધા છે અને આવી રીતે એને ઝીણા કટ કરી લીધા છે। અને તમે ડુંગળી જો ના ખાતા હોવ તો ડુંગળી નહીં નાખવાની। અત્યારે હું એક નાની ડુંગળી સમારી લઉં છું અને એક મીડિયમ ટામેટું લીધેલું છે, આવી રીતે કટ કરી લીધેલું છે। હવે પેનમાં મેં અહીંયા 2 મોટી ચમચી તેલ એડ કર્યું છે, રાઈ એડ કરેલી છે। રાઈ તતળી ગઈ પછી જીરું આપણે એડ કરી દેવાનું। હવે આની અંદર હિંગ એડ કરી દેશું। મરચાં એડ કરી દેશું આપણે। મરચાં સોતે થઈ જાય એટલે ડુંગળી એડ કરી દેવાની। ડુંગળીને સારી રીતે સોતે કરી લેશું। ટામેટાનું શાક આમ તો બધાને ખૂબ જ ભાવતું હોય છે। હવે આની અંદર આદું છીણી લઉં છું, એક થોડુંક જ આદું છીણવાનું છે। આદુનો ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે આની અંદર। બધું સરસ સોતે કરી લેવાનું છે, 1 મિનિટ માટે સોતે કરી લેશું। હવે આની અંદર ટામેટું એડ કરી દેવાનું। મેં મીડિયમ જ ટામેટું લીધેલું છે અને આ તે ઝીણું સમારી લીધું છે। બધું મિક્સ કરી લેશું અને સોતે કરી લેશું। હવે આની અંદર આપણે મસાલા એડ કરશું। સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું, હળદર, ધાણા જીરું અને મરચું પાવડર એડ કરી દેશું। બધું સારી રીતે મિક્સ કરી લેવાનું। મસાલો પણ સરસ આપણો સોતે કરી લેવાનો। મસાલો સરસ ચડી જાય એટલે આની અંદર આપણે કિચન કિંગ મસાલો, એક નાની ચમચી મેં કિચન કિંગ મસાલો એડ કર્યો છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। સારી રીતે બધું સોતે કરી લેવાનું। હવે એક મેં નાની ચમચી ખાંડ એડ કરી છે। ટામેટાં થોડા ખાટા હોય છે એટલે થોડી ખાંડ એડ કરવાની, થી ખાટું મીઠું શાક થાય। હવે મેં અડધો ગ્લાસ પાણી નાખ્યું છે, અડધા ગ્લાસથીને પણ ઓછું પાણી એડ કર્યું છે। બધું મિક્સ કરી લેવાનું અને આને એક અડધી મિનિટ માટે જ આપણે ગરમ થવા દેવાનું, જેથી મસાલો બધો પાણીની અંદર ચડી જાય। મસાલો બધો સરસ પાણીની અંદર ચડી ગયો છે, બહુ વધારે પાણી એડ નથી કરવાનું। હવે આની અંદર રતલામી સેવ જે બહાર મળે છે પેકેટમાં, એ રતલામી સેવ એડ કરી દેવાની। રતલામી સેવ એડ કરીને પછી આને અડધી મિનિટ માટે ઢાંકી દેવાનું, જેથી સેવ પણ અંદર સરસ ચડી જાય। તમે જોઈ શકો છો અડધી મિનિટ ઢાંકીને રાખ્યા પછી આપણું શાક અહીંયા તૈયાર થઈ ગયું છે। તો ફ્રેન્ડ્સ, તમે ઘરે જરૂર બનાવજો। સેવ ટામેટાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો તૈયાર છે સેવ ટામેટાનું શાક।